ધણીતર ભગવાનના પૂનમના મેળામાં આવતા શ્રદ્ધાળુએ લક્ષ્મીનો ડોઝ લીધો હશે તો જ દર્શન કરવા મળશે. મંદિરના ટ્રસ્ટી દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય. યાત્રાધામ ઢીમામાં આવતીકાલે ભાદરવા સુદ પૂનમના દિવસે જે યાત્રાળુઓએ કોરોના વેક્સિન નહીં લીધેલ હોય તેવા યાત્રાળુઓને ધરણીધર મંદિર પરિસરની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં. જેથી ધરણીધર મંદિર ટ્રસ્ટ દ્વારા એવું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જે યાત્રાળુઓએ વેક્સિન નથી લીધેલ તે યાત્રાળુઓને વેક્સિન લેવી હોય તો ધરણીધર ભોજનાલય ધર્મશાળાના ઉપરના માળે તેની વ્યવસ્થા રાખવામાં આવેલ છે, જેની આવનારી યાત્રાળુઓને નોંધ લેવા વિનંતી. હું ભીમા મંદિરનો ટ્રસ્ટી આપને નમ્ર નિવેદન કરું છું કે કાલે આવતીકાલે 20/9/2021 રોજ ધીમા પૂનમને દિવસે આવતા દરેક દર્શનાર્થીઓને જણાવવાનું કે કોરોના વેક્સિનનો એક પણ ડોઝ લીધો હશે તો તમને મંદિર પરિસરમાં પ્રવેશ મળશે. જો એક પણ ડોઝ ના લીધો હોય તો મંદિર પરિસરમાં પ્રવેશ મળશે નહીં. અને જો વેક્સિનનો ડોઝ લીધો હોય તો એનું સર્ટિફિકેટની કોપી અથવા તો મોબાઈલમાં એનો સ્ક્રીનશોટ પાડીને તમારે પ્રવેશ કરવો. આ આયોજન આખું વાવ મામલતદાર સાહેબ, મેડિકલની ટીમ અને પ્રાંત સાહેબ અને વાવ માવશ્રી અને થરાદ પોલીસ તરફથી આયોજન કરેલ છે કે ધીમા ધરણીધર મંદિરની ધર્મશાળામાં પ્રથમ માળે વેક્સિનનો ડોઝ પણ આપવાના છે. જેથી તમે જો વેક્સિનનો ડોઝ ન લીધો હોય તો મંદિરની ધર્મશાળાના પ્રથમ માળે તમારે વેક્સિનનો ડોઝ લઈ અને પછી તમે મંદિરમાં પ્રવેશ કરી શકશો. એટલે આ પણ એક સુંદર વ્યવસ્થિત આયોજન કરેલ છે અને તમે પણ દરેક ગ્રુપમાં આ ફોરવર્ડ કરી અને લોકોને જાણ કરો અને અહીં સેનિટાઈઝરનો ઉપયોગ કરો, માસ્ક પહેરો, એક સામાન્ય કપડું પહેરશો તો પણ ચાલશે, જેથી દરેકને કોરોનાથી બચાવી શકાય